विद्यार्थी मित्रों, चैप्टर नंबर 12 खनिज पोषण। हवे सौथी पहला तो आपणे खनिज पोषण नी व्याख्या लईए के कोने खनिज पोषण कहेवाय। तो वनस्पति द्वारा विविध खनिज द्रव्यना अभिशोषण, विविध खनिज द्रव्यना अभिशोषण, वितरण अने चयापचय ने खनिज पोषण कहे छे। हवे जो वनस्पति द्वारा विविध खनिज द्रव्य जेम के नाइट्रोजन, फॉस्फरस, सल्फर, बोरोन, क्लोरीन आ बदा खनिज द्रव्य कहवा। आ खनिज द्रव्य वनस्पति शू करशे, मेळवशे, जमीन माथी खनिज तत्वनुं शोषण करशे। पाणी तो लेशे ज, पण साथे साथे खनिज द्रव्य पण मेळवशे। तो एनुं शू थई गयुं कहेवाय, तो के अभिशोषण। हवे खनिज द्रव्य मेळव्या बाद एनुं वितरण करशे। वितरण एटले शू, तो के एने जे जग्याए जरूरी हशे ते जग्याए एने पहोंचाडवानुं काम करशे। એટલે એને આપણે શું કહીશું, વિતરણ। જ્યાં જ્યાં જરૂરી હશે ત્યાં પહોંચાડશે, એટલે એનું વિતરણ કરશે। અને ત્યારબાદ એનું ચયાપચય। ચયાપચય એટલે પોતાની ચય અને અપચય ક્રિયામાં એનો ઉપયોગ કરશે। વૃદ્ધિ અને જે એના શરીરમાં વાર્ધક્ય આવે છે, જે ઘસારો લાગે છે, એ બધામાં એનો ઉપયોગ થશે। તો એને જ્યારે કાર્યક્ષમતા માટે કે જેના માટે પણ ઉપયોગ કરશે, તો એ ચયાપચય। તો આવી રીતના કોઈપણ ખનિજ દ્રવ્યનું શોષણ થશે, એટલે કે અભિશોષણ, વિતરણ થશે એટલે દરેક જગ્યાએ એની વહેંચણી થઈ જશે। મૂળ દ્વારા શોષાયું છે, પણ એ ક્યાં પહોંચી જશે, તો પર્ણને પણ પહોંચશે, પ્રકાંડને પણ પહોંચે છે, ફળ ફૂલને પણ પહોંચે છે, બરાબર? તો બધી જગ્યાએ પહોંચે છે, એટલે વિતરણ પણ થાય છે। અને ચયાપચયને ખનિજ પોષણ તરીકે આપણે ઓળખીએ છીએ। તો વનસ્પતિને કેમ ખનિજ દ્રવ્યની જરૂર પડી, શું મહત્વ છે એના શરીરમાં ખનિજ દ્રવ્યનું? તો દરેક ખનિજ દ્રવ્યનું પોતાનું ચોક્કસ એક મહત્વ હોય છે। જેમ કે ધારો કે કેટલાક ખનિજ દ્રવ્યની જો હું વાત કરું, તો એ ક્લોરોફિલના બંધારણમાં આગળ આપણે એની વાત આવે છે, ક્લોરોફિલના બંધારણ માટે જરૂરી છે। કેટલાક છે કે જે વનસ્પતિને લીલો રંગ આપવા માટે જરૂરી છે, જો એની ઉણપ હોય તો વનસ્પતિના પર્ણ પીળા પડી જતા હોય છે। તો આવી રીતના દરેક ખનિજ દ્રવ્યની જો ઉણપ હોય તો વનસ્પતિમાં કંઈક ત્રુટિજન્ય અસર જોવા મળશે। તો એનો મતલબ વનસ્પતિમાં પોતે દરેકે દરેક ખનિજ દ્રવ્ય શેના માટે જરૂરી છે, તો કે દરેક ખનિજ દ્રવ્ય એના વૃદ્ધિ માટે જરૂરી છે। તો એમાં આપણે જોઈએ તો કયા કયા ખનિજ દ્રવ્યની વાત કરીએ, તો આપણે વાત કરીએ કે એને આપણે ગુરુપ દ્રવ્ય, પોષક દ્રવ્યો અને લઘુ પોષક દ્રવ્ય તરીકે। તો વધારે માત્રામાં એને શેની જરૂર પડશે, તો કાર્બોદિતની જરૂર પડશે, પછી વિટામિન્સની જરૂર પડશે, ત્યાર પછી પાણીની જરૂર પડશે, ખનિજ ક્ષારની જરૂર પડશે, ચરબીની જરૂર પડશે અને પ્રોટીનની જરૂર પડે છે, બરાબર? તો ક્ષારની ને બધાની જરૂર એને પડશે। તો હવે આ જે વનસ્પતિ છે એમાં ખનિજોની જરૂરિયાત અંગે કે ખનિજોની જરૂરિયાત જાણવા માટે જુદી જુદી પદ્ધતિ છે, જેમાં એક છે જલ સંવર્ધન પદ્ધતિ, બીજી છે ભૂમિ સંવર્ધન પદ્ધતિ અને ત્રીજી છે વાત સંવર્ધન પદ્ધતિ, જેમાંની આપણે માત્ર જલ સંવર્ધન પદ્ધતિની અહીંયા વાત કરવાની છે। તો જલ સંવર્ધન પદ્ધતિ એટલે શું, પહેલાં તો એની વાત કરીએ આપણે। જલ સંવર્ધન
તો જલ સંવર્ધનનો મતલબ થાય વનસ્પતિને તેના મૂળ સાથે ભૂમિના બદલે ખનિજ પોષણયુક્ત દ્રાવણમાં ઉછેરવાની પદ્ધતિ. વનસ્પતિને તેના મૂળ સાથે એટલે વૃક્ષ સાથે આખું મૂળ સાથે ભૂમિ એટલે કે જમીનના બદલે ખનિજ પોષણ ખનિજ પોષણ એટલે એમને જરૂરી જે પણ દ્રવ્યો હોય એવા દ્રાવણમાં ઉછેરવાની પદ્ધતિ એને શું કહેવાય? જળ સંવર્ધન પદ્ધતિ કહેવાય. એને શું કહેવાય? જળ સંવર્ધન પદ્ધતિ. હવે જો એના પ્રકાર જોઈએ તો દ્રાવણ સંવર્ધન અને મધ્યમ સંવર્ધન એવા બે પ્રકાર. દ્રાવણમાં સંતુલિત દ્રાવણ હોય એટલે મોટો હોજ હોય, ટબ હોય, એની અંદર દ્રાવણ ભરી દેવાનું અને એમાં અમે વનસ્પતિને ઉછેરવાની. બીજું છે સતત પ્રવાહિત દ્રાવણમાં. તો સતત પ્રવાહિત એટલે બેલ્ટ જેવું હોય જેમાં સતત દ્રાવણ રહેતું રહેતું હોય. જેમ તમે ધારો કે એરપોર્ટ ઉપર ગયા હોય કે તો ત્યાં તમારું લગેજ હોય તો સીધો લગેજ આખો ઓલા બેલ્ટ ઉપર આવતો રહેતો હોય છે ને, એવી રીતના. તો આમાં સતત પ્રવાહી વહેતું જ રહેતું હોય અને એવા માધ્યમમાં એવા પ્રવાહીમાં ઉછેરવામાં આવે. અને ત્રીજું છે વાયુ સંવર્ધન. તો એનો મતલબ જર્મલ થોડા કોઈ પણ પાઇપ હોય એમાં એમાં શું કરી દેવાનું? કાણા પાડી દેવાના, એટલે થોડા થોડા ટીપકા પડી રાખે પોષક દ્રાવણના અને એવા દ્રાવણમાં ઉછેરવાની પદ્ધતિ. તો આવી રીતના જુદી જુદી પદ્ધતિ દ્વારા એને ઉછેરી શકાય, બરાબર, પોષક દ્રાવણની અંદર ઉછેરવામાં આવે. હવે જ્યારે પણ આપણે આવા જ્યારે જળ સંવર્ધન માધ્યમમાં એટલે આવું એક ટબ કેમિકલ લીધું હોય અને એની અંદર પોષક દ્રાવણ ભરેલું હોય તો એમાં જ્યારે પણ આપણે વનસ્પતિનો છોડ આ રીતના મૂકીએ, મૂળ સાથેનો છોડ મૂકીશું આપણે, આ રીતના સપોઝ આપણે છોડને ઉછેરવા માટે મૂકેલો છે, તો આવા છોડને જ્યારે એની અંદર મૂકવામાં આવે તો સતત એની અંદર આપણે શું કરતા રહેવું પડે? તો કે એની અંદર સતત આપણે ઓક્સિજન ઉમેરતા રહેવું પડે છે. તો ઓક્સિજન ઉમેરવા માટે આપણે એમાં હવા પ્રવાહિત કરતી એક નળી ગોઠવવામાં આવે છે. આ રીતના હવા જે છે એ અંદર પ્રવેશ કરાવે પ્રવાહિત કરતી નળી, પ્રવાહિત કરતી નળી મૂકવામાં આવે છે. આની અંદર સતત શું કરશે? એને હલાવતી રહેશે, હવાનો ઉમેરો કરતું રહેશે, એટલે કે ઓક્સિજન ઉમેરતું રહેશે. બીજું, આ જે દ્રાવણ છે એની પીએચ સતત માપતા રહેવું પડે. જો પીએચ ઓછી થઈ જાય અથવા વધી જાય એટલે કે એસિડિક કે બેઝિક દ્રાવણ થઈ જાય તો ચાલે નહીં, તટસ્થ દ્રાવણ રહેવું જરૂરી છે. અને જોડે જોડે અહીંયા એક ગરણી મૂકવામાં આવે છે જે સતત એની અંદર શું કરે છે? તો કે આ ગરણી એની અંદર શું કરશે? તો કે સતત અંદર પ્રવાહી ઉમેરતી રહેશે. આ ગરણી એ સતત એની અંદર પ્રવાહી જ્યારે આની આ પોષક દ્રાવણ ઓછું થતું જાય તો એ સતત એની અંદર ઉમેરતું રહેશે, બરાબર. તો સતત આવી રીતના ઉમેરતું રહેશે. તો સતત એ ગરણી દ્વારા એની અંદર પ્રવાહી ઉમેરવામાં આવે. જે પણ આ જે સંવર્ધન માધ્યમ છે, અને સંવર્ધન માધ્યમ કહીશું
अथवा तो एने आपणे पोषक द्रावण कहीशुं, जे जेम जेम एनी अंदर ओछुं थतुं जाय एम शुं करवानुं तो के एनी अंदर उमेरता जवानुं छे। बराबर, हवे आपणे जो कोईपण वनस्पतिनी त्रुटिजन्य असर जोवी होय तो आ पद्धति फायदाकारक। कई रीतना, तो धारो कि आपणे नाइट्रोजननी त्रुटिजन्य असर जोवी छे કે વનસ્પતિ ઉપર નાઇટ્રોજનની ઉણપ હોય તો શું અસર થાય છે? તો આપણે જે પણ આ માધ્યમ બનાવીશું, આપણે જે દ્રાવણ બનાવીશું, સંવર્ધન દ્રાવણ, એ દ્રાવણમાં આપણે શું કરીશું? તો આપણે એ દ્રાવણની અંદર નાઇટ્રોજન ઉમેરીશું ને, તો જે પોષક દ્રવ્યની તૂટી જાણવી હોય તે પોષક દ્રવ્ય આપણે એમાં ઉમેરતા નથી। જેની તૂટી જાણવી છે તે પોષક દ્રવ્ય અંદર શું કરીશું? આપણે ઉમેરતા નથી। અને આપણે એની મદદથી આપણે જાણી શકીએ કે કયા વનસ્પતિમાં શું રોગ લાગુ પડેલો છે। તો આ એક એનો આપણે શું ગણી શકીએ? ફાયદો ગણી શકીએ। બીજો એનો ફાયદો શું થાય? તો જ્યારે આપણે આવી રીતના એને પાણીની અંદર ઉછેરીએ છીએ તો એના કારણે જમીનનો જે વપરાશ થતો હોય છે એ વપરાશ કેવો થઈ જશે? તો કે ઓછો વપરાશ થાય છે। તો વધારે જમીન આપણને પ્રાપ્ત થઈ શકે છે, એટલે કે આપણે ભૂમિજન્ય રોગોથી પણ વનસ્પતિનું રક્ષણ કરી શકીએ છીએ। ત્રીજું એવું કહે છે કે જરૂરિયાત પ્રમાણે પાણીનો ઉપયોગ થાય છે આમાં। જો આપણે જમીનની અંદર વનસ્પતિ ઉગાડેલી હોય તો શું થશે? તો જમીનમાં જ્યારે વનસ્પતિ ઉગાડેલી હોય તો તમારે એને પાણી વધારે આપવું પડે। જ્યારે આમાં તો પાણીમાં જ છોડ ઉગાડેલો છે એટલે એને પાણી આપવાની જરૂર પડતી નથી। ઊર્જાની પણ બચત થાય છે અને કામ જે મજૂરી છે, મજૂરી પર એ પણ કેવું થઈ જાય છે? તો કે એ પણ ઓછું થતું હોય છે। બરાબર, એટલે ઊર્જા અને જગ્યાની બચત થાય, નિંદણથી છુટકારો મળે। અહીંયા કંઈ નિંદણ ઉગવાનો કોઈ આપણને પ્રશ્ન રહેતો નથી। તો આવી રીતના જળ સંવર્ધનના આપણને ફાયદા થઈ શકે છે। યોગ્ય માત્રામાં આપણે ખનિજ પોષક તત્વ ઉમેરી પણ શકીએ છીએ। બરાબર, તો એનો મતલબ ભૂમિ સંવર્ધન અને જળ સંવર્ધન વચ્ચે જો તફાવત લેવો હોય તો ભૂમિ સંવર્ધન એટલે ક્યાં ઉછેરવાના છે? તો કે જમીન ઉપર। અને જળ સંવર્ધન એટલે ક્યાં ઉછેરવાના છે? તો કે પાણીમાં ઉછેરવામાં આવે છે। બરાબર, ભૂમિ સંવર્ધનમાં ભૂમિજન્ય રોગો લાગુ પડવાની સંભાવના છે, અહીંયા એવી કોઈ સંભાવના રહેતી નથી। ભૂમિ સંવર્ધનમાં આપણે નિંદણનો પ્રશ્ન રહે છે, જ્યારે અહીંયા એવો નિંદણનો પ્રશ્ન રહેતો નથી। અને છેલ્લું, જો આપણે ત્રુટિજન્ય કોઈપણ ખનિજ દ્રવ્યની ત્રુટિજન્ય અસર જાણવી હોય તો એ આપણે આ પદ્ધતિ દ્વારા જાણી શકીએ, જ્યારે ભૂમિજન્ય દ્વારા નહીં। કેમ? કારણ કે ભૂમિ સંવર્ધનમાં તો જમીનની અંદર તો બધા જ ખનિજ તત્વો હોય। કોઈ એવું ખનિજ તત્વ આપણે એવું કરીએ કે વનસ્પતિ ભાઈ નાઇટ્રોજનનું શોષણ ના કરીશ કારણ કે મારે નાઇટ્રોજનની અસર જાણવી છે, તો ના, તો એ શક્ય બનતું નથી। એટલા માટે આપણે એ પદ્ધતિ, તો જળ સંવર્ધન વધારે ફાયદાકારક પદ્ધતિ છે એવું કહી શકાય। હવે આ કોણે શોધી હતી? તો જુલિયસ વોન સેટ કોણે શોધી હતી? જુલિયસ વોન સેટે શોધેલી પદ્ધતિ છે, જે જર્મનીના છે, વનસ્પતિ શાસ્ત્રી છે, અને એમણે આ પદ્ધતિ શોધેલી છે। તો આનો ઉપયોગ આપણે આને ઇંગ્લિશમાં શું કહીએ છીએ? હાઇડ્રોપોનિક્સ તરીકે પણ ઓળખીએ છીએ। ઇંગ્લિશ વર્ડ આપવાનું કારણ શું છે? તમારે મીટ માટે ઉપયોગી બને હાઇડ્રોપોનિક્સ પણ કહેવાય પદ્ધતિને। તો આ પદ્ધતિ એ ફાયદાકારક છે શા માટે? તો આપણે એના ફાયદા જોયા જુદા જુદા। બરાબર, કયા કયા ફાયદા જોયા? તો નિંદણના અસરનો પ્રશ્ન રહેતો, નિંદણનો પ્રશ્ન નથી રહેતો, ભૂમિજન્ય રોગ લાગુ નથી પડતા, જમીન બચી જાય છે, પછી પાણીની બચત થાય છે, મજૂરીની ઊર્જા અને ઊર્જાની બચત થઈ શકે છે। બરાબર, જે પણ ખનિજ દ્રવ્યની ત્રુટિજન્ય અસર જાણવી હોય ત્યારે પણ આ પદ્ધતિ ફાયદાકારક છે।
હવે જે પણ વનસ્પતિમાં આપણે પોષક દ્રવ્યની વાત કરીએ છીએ કે ભાઈ વનસ્પતિને આટલા આટલા ખનિજ દ્રવ્યની જરૂર પડે છે, તો કુલ જે ખનિજ દ્રવ્ય છે એ ખનિજ દ્રવ્યની સંખ્યા તો લગભગ કેટલી છે, તો કે 105, પણ એમાંથી 60 જેટલા તત્વો, ખનિજ તત્વો વનસ્પતિમાં આપણને જોવા મળે છે. કેટલા છે કુલ? 105, જેમાંથી 60 આપણે વનસ્પતિમાં જોઈએ છે, બરાબર. તો હવે કેટલીક વનસ્પતિ એનો આવા તત્વોનો સંગ્રહ પણ કરી શકે, કેટલીક એવી પણ જાતિ છે, જેમ કે કેટલીક વનસ્પતિ જાતિ સેલેનિયમનો સંગ્રહ કરે, શેનો સંગ્રહ કરે છે? સેલેનિયમ. પછી એવી રીતના કેટલીક વનસ્પતિ એવી છે કે જે સોનાનો સંગ્રહ કરે છે, ગોલ્ડ. આપણને આવું મળી જાય તો મજા પડી જાય, આવું ઝાડ મળી જાય તો આપણે તો મજા પડી જાય ને, જે સોનાનો સંગ્રહ કરતી હોય એવી વનસ્પતિ મળી જાય. પછી જે ન્યુક્લિયર પ્લાન્ટ હોય એની નજીક થતી જે વનસ્પતિ હોય, તો એવી વનસ્પતિમાં સ્ટ્રોન્સિયમ, જે રેડિયોએક્ટિવ તત્વ છે સ્ટ્રોન્સિયમ, એનો સંગ્રહ થયેલો હોય છે. તો આવી રીતના જુદા જુદા તત્વોનો એ સંગ્રહ પણ કરતી હોય છે, બરાબર, જેની અસર એના ઉપર આપણને એટલી જોવા મળતી નથી, પણ એ પોતાના એનો સંગ્રહ કરે છે. હવે જો આપણે આ ખનિજ તત્વ માટે જોઈએ તો આવશ્યક ખનિજ તત્વ કોને કહેવાય, તો અંશ અને હેકલ જે હતા એમણે કહ્યું કે ભાઈ વનસ્પતિમાં આવશ્યક ખનિજ તત્વ, તો આવશ્યક ખનિજ તત્વના માપદંડ નક્કી કરવા માટે જુદા જુદા વૈજ્ઞાનિકોનો ફાળો છે. એમાંના બે વૈજ્ઞાનિકો એક છે, એમાં એક છે અર્નોલ્ડ અને બીજા છે સાઉન્ડ. તો આ બંને વૈજ્ઞાનિકોએ ભેગા કરી એવું નક્કી કર્યું કે હવે આ બધા જ જે 60 જેટલા તત્વો છે તો બધા જ કે વનસ્પતિ માટે જરૂરી છે એવું આપણે નહીં કહીએ, તો કયા તત્વ વનસ્પતિ માટે આવશ્યક ખનિજ તત્વ છે, તો કે ત્રણ શરતોને જો પૂર્ણ કરતા હોય તો એને આપણે કેવા કહીશું, તો કે આવશ્યક ખનિજ તત્વ કહીશું. તો કઈ ત્રણ શરતો છે? તો પહેલું એવું કહે છે કે જે ખનિજ તત્વની ગેરહાજરીમાં વનસ્પતિનું જીવનચક્ર પૂર્ણ ન થાય, ખનિજ તત્વની ગેરહાજરીમાં વનસ્પતિનું જીવનચક્ર પૂર્ણ ન થાય એવા ખનિજ તત્વને આપણે કેવા કહીશું, તો વનસ્પતિ માટે આવશ્યક કહીશું. બધા જ આવશ્યક એવું નહીં, પણ જેના વિના એનું જીવનચક્ર પૂર્ણ ન થાય એને જીવનચક્ર પૂર્ણ ન થાય તેવા ખનિજ તત્વને આપણે કેવા ખનિજ તત્વ કહીશું, આવશ્યક ખનિજ તત્વ કહીશું. પછી બીજું કહે છે કે એક ખનિજ તત્વના કાર્યને બીજું ખનિજ તત્વ કરી શકે નહીં, એટલે એની પ્રોક્સી ભરી શકે નહીં. ધારો કે એક ટીચર ગેરહાજર હોય ને એના બદલે બીજો આ એક ટીચર ભણાવે, ધારો કે ફિઝિક્સના સર બાયોલોજી હું ના હોઉં અને આઈને તમને ફિઝિક્સના બદલે બાયોલોજી ભણાવું, તો એ ચાલે નહીં, બરાબર. તો એવી રીતના એક ખનિજ તત્વનું કાર્ય અન્ય ખનિજ તત્વ કરી શકે નહીં. તો નાઇટ્રોજનની જે અસર હોય એ નાઇટ્રોજન જ કરી શકે, જો ક્લોરીન કરવા જાય તો ચાલે નહીં, બરાબર. સારું, અને એનાથી આગળ
ત્રીજો એવું કહે છે કે આ ખનિજ તત્વ સીધે સીધા ચયાપચયમાં દાખલ થઈ જતા હોવા જોઈએ. તો ચયાપચયમાં સીધા જ પ્રવેશ પામતા હોવા જોઈએ. ચયાપચયમાં સીધા જ પ્રવેશ પામતા હોવા જોઈએ. જો આ ત્રણ શરતો એ પૂર્ણ કરતા હોય તો એનો મતલબ એને વનસ્પતિ માટે કેવા ખનિજ તત્વ ગણીશું? તો કે આવશ્યક ખનિજ તત્વ ગણીશું. તો આ બધામાંથી આપણને 20 જેટલા ખનિજ તત્વો હવે આવશ્યક ખનિજ તત્વ માનવામાં આવે છે. કેટલા? 20. અને એ જે ખનિજ તત્વ છે એમને એમના પ્રમાણના આધારે બે ભાગમાં વહેંચવામાં આવ્યા. કયા બે ભાગમાં વહેંચવામાં આવ્યા? તો ગુરુ પોષક તત્વ અને લઘુ પોષક તત્વ. તો પહેલા આપણે કયો પ્રશ્ન જોયો કે ખનિજ પોષણ એટલે શું એ પ્રશ્ન જોયો. ત્યાર પછી આપણે ખનિજ પોષણ એટલે શું કીધું આપણે કે વનસ્પતિ જે પણ ખનિજ દ્રવ્ય છે એ ખનિજ દ્રવ્યને શું કરશે? અભિશોષણ, વિતરણ અને ચયાપચય, તેને ખનિજ પોષણ કહીશું. ત્યાર પછી આપણે એમાં એનું મહત્વ જોયું, ખનિજ પોષણનું અથવા ખનિજ દ્રવ્યનું વનસ્પતિમાં મહત્વ. હવે એના પછી આપણે વાત કરી હતી કે જળ સંવર્ધન પદ્ધતિ. જળ સંવર્ધન, ભૂમિ સંવર્ધન અને વાત સંવર્ધન આવી ત્રણ પદ્ધતિ હોય. એમાંથી આપણે જળ સંવર્ધન જુલિયસ વોન સેચે આપેલી પદ્ધતિ એની વાત કરી. જળ સંવર્ધન પદ્ધતિ પછી આપણે આવશ્યક ખનિજ તત્વની વાત કરી, જેના માપદંડ કોણે નક્કી કર્યા છે? અર્નોન અને સાફ. માપદંડ શેના આધારે નક્કી થયા? તો કે આ ત્રણ શરતોના આધારે, કે જે ખનિજ તત્વ જો આ ત્રણ શરતોને પૂર્ણ કરતા હશે તો એ જ ખનિજ તત્વને આપણે કેવા ગણીશું? વનસ્પતિ માટે આવશ્યક ખનિજ તત્વ ગણીશું. તો હવે જે આવશ્યક ખનિજ તત્વ છે એને આપણે બે પ્રકારમાં વહેંચીએ છીએ. કયા બે પ્રકારમાં વહેંચ્યા? તો કે ગુરુ પોષક તત્વ અને લઘુ પોષક તત્વ. તો આવશ્યક ખનિજ તત્વ એનું જે પ્રમાણ છે વનસ્પતિમાં, જે પ્રમાણમાં જરૂરી છે એ પ્રમાણના આધારે એને આપણે બે ભાગમાં વહેંચીએ છીએ. કયા બે ભાગમાં વહેંચીએ છીએ? ગુરુ પોષક તત્વ અને લઘુ પોષક તત્વ. ગુરુ પોષક તત્વ અને લઘુ પોષક તત્વ. લઘુ પોષક તત્વને ટ્રેસ એલિમેન્ટ તરીકે પણ ઓળખાય છે. તેના તરીકે ઓળખીશું ટ્રેસ, જે ઓછા માત્રામાં જરૂરી છે માટે. હવે આનું જે પ્રમાણ છે, આપણે મેં કહ્યું કે પ્રમાણના આધારે એને બે ભાગમાં વહેંચેલા છે. તો હવે તમને નામ પરથી જ ખબર પડશે ગુરુ અને લઘુ. ગુરુનો મતલબ થશે વધુ. તો જે ખનિજ તત્વનું પ્રમાણ વધુ જરૂરી છે એને ગુરુ કહેવાય, અને જેનું પ્રમાણ ઓછું જરૂરી છે એને આપણે શું કહીએ છીએ? લઘુ પોષક તત્વ કહીએ છીએ. તો ગુરુમાં આપણે કહીશું એકથી પ્રતિ ગ્રામ 1-10 મિલીગ્રામ. કેટલું? પ્રતિ ગ્રામ 1-10 મિલીગ્રામ જેનું પ્રમાણ જરૂરી છે. ગુરુ પોષક તત્વનું પ્રમાણ શુષ્ક દળમાં તેમનું પ્રમાણ આટલું હોવું જોઈએ. વનસ્પતિના શુષ્ક દળમાં પ્રમાણ કેટલું હોવું જોઈએ? પ્રમાણ 1-10 મિલીગ્રામ હોય એવા તત્વોને ગુરુ પોષક તત્વ કહેવાય, અને જેનું પ્રમાણ શુષ્ક દળમાં 0.1 મિલીગ્રામ હોય
टेनेस केवा कहेवाय तो के ने लघु पोषक द्रव्य तत्व तरीके ओळखीए। हवे आनू उदाहरण आपणे लेवाना छे गुरु पोषक तत्वना उदाहरण। पहेलम पहेलुं तेनुं कार्य शुं तो के वृद्धि अने जीवन टकाई राखवा माटे खूब वधु मात्रामां जरूरी। आपण वृद्धि अने जीवन टकाई राखवा जरूरी पण ओछी मात्रामां जरूरी। હવે એનું શું લઈશું આપણે ઉદાહરણ, તો ઉદાહરણમાં આપણે લઈશું એક સૂત્રની રીતના યાદ રાખીશું, જોન પીકે મસ્કા, જોન પીકે મસ્કા, આવું યાદ રાખવાનું છે। સી એચ ઓ એન જોન પીકે મસ્કા। હવે સી એટલે કાર્બન, સી એટલે શું થશે કાર્બન, એચ એટલે હાઇડ્રોજન, એચ એટલે શું કહીશું હાઇડ્રોજન, ઓ એટલે ઓક્સિજન, એન એટલે નાઇટ્રોજન, એટલે ચોન થઈ ગયું। પી પી એટલે આપણે શું કહીએ છીએ ફોસ્ફરસ, કે એટલે પોટેશિયમ, એમજી મેગ્નેશિયમ, એસ એટલે સલ્ફર અને સીએ એટલે કેલ્શિયમ। તો આ જે બધા છે એ કયા આવશે તો કે ગુરુ પોષક તત્વ આવશે। કયા તત્વ આવશે ગુરુ પોષક તત્વ। અને હવે આપણે લઘુ પોષક તત્વ માટે જોઈએ તો લઘુ પોષક તત્વ માટે છે મોસી જાનકીના મોમાં કોકો કોલા સોડા આવે, હવે આ એટલે આયન, બો એટલે બોરોન, સિલિકોન, જાન એટલે ઝીંક, નિકલ, મોલિબ્ડેનમ, એમ એટલે મેંગેનીઝ, કોબાલ્ટ, કોપર, કોલા એટલે ક્લોરીન, સોડા એટલે સોડિયમ, અને વે એટલે બેરિલિયમ। તો આ રીતના આપણે સેના તરીકે ઓળખીશું તો લઘુ પોષક તત્વ, અને પેલા કયા થયા ગુરુ પોષક તત્વ। તો તમે જો આ રીતના સૂત્રની રીતના યાદ રાખશો તો તમને આવડી જશે આ બોસી જાનકીના મોમાં કોકો કોલા સોડા આવે અને ચોન પીકે મસ્કા। તો ગુરુ પોષક તત્વ અને લઘુ પોષક તત્વ આવડી ગયું વિદ્યાર્થી મિત્રો, સારું।